મારા હમું દોત કાઢ પણ મારી હારી નો નહીં શરમ આવતી મારી ભમરાળી શિખર કાલે મૂકી શું મારા કર્મે પડી તું હાલના હાલ સરપંચના ઘેર જા અને સરપંચને બોલાઈ જાય આપણે આમાં તારી બાઈ રાખવી નહીં કાને હું આખો દાડો ફોન ને વોળ લાવી છે ને વોળ આ સાઈડ કર હાથવી ગોમ પેલો વાલ્યો અત્યારે આઈને મારા હમું દોત કાઢ કે પૈસા વાળતો ના આવે તો મારા ઘેર આય મારે હું કેવું આમ સરપંચ ને ફટાફટ જઈને કહું છું મને વસ્તીનો મેણો મારો ફરવાનો પણ મને શરમ નહીં આવતી આ સમરકોટ પહેરી જા તું ફટાફટ જજે સરપંચને બોલીએ મારી હારી હું બધું ફોડી નાખું છે ગામમાં મારો બેટો રોમ તારી વારી મોકોના દેવી વા રોમ તારી વારી મોકોના દેવી વા ચંદુભાઈ ના વિવાન તખાજી ને ઉજાગરા રોમ તારી વારી મોકોના દેવી વા સરપંચ સાહેબ હા બોલો બાળા શાંતિ કા મજા મજા હા તમે કીધું હારું કોણ ગાય છે હે આ તો મને પહેલાનો ઘણો યાદ આવી ગયો બધો તમે કીધું કલાકાર કોણ છે હું સગે ઘણું દુઃખ આવી પડ્યું છે ઘેર તમને હું કહું કયો કંટાળી નામું પડ્યું એટલે કોઈ સિક્કો મરાવાનો છે જમીનનો કોઈ ડખો છે મામલતદારનો ડખો છે જે હોય કે તખાને ડખો એવો છે કે પત્તું જ પાડી નાખી દેવું છે પત્તું જ પાડી નાખી દેવું છે ફેરાત મોટા અરે ભાઈ એવું તો છેવો ડખો છે તે પત્તું ફાડીને નાખી દેવું છે તારા આ તમાર તો હારું છે પણ માર તો ભંગાર છે જો એટલે ના લોકાચાર ગયો તો બધો એટલે કહું થોડું સાફ સફાઈ કરી નાખ ના ના કરવું જ પડે કાને સરપંચ નું ગોમ તો હા ઉજળું જ લાગા કા તાને મારા બૈરાનો ડકો છે મારા બાપાને દોચું ફાડી નાખીને મને પાટો મેલ્યો બૈરાનો ડખો છે તાને બૈરા ઈ કે આવું ચાલે સરપંચ ઉભો રહો એમ તો હું આવું છું શાંતિ રાખ તું ભલાનો બૈરો રીહાઈને બેઠો હું ગમે જેવાને ગોમમાં જઈને ખાલી આમ કરું તરત ભાઈ મેકલી દો ફટ લઈ અને તારા તો મામૂલ્ય વસ્તુ છે યાર બેટા હેડ ડખો પટાઈ દઉં તારા ઉજાગરા મટી જશે તારા ડબ્બર કાઢી ગયા છે ડબ્બર એવો કયો હેડ